Hello everyone, welcome to Mantra Learning. Friends, operating costing lecture number 6 માં આપણે જોઈશું ક્વેશ્ચન નંબર 12. અત્યાર સુધીના આપણે જે ક્વેશ્ચન કર્યા એના અંદર આપણે પેસેન્જર કિલોમીટર, ટન કિલોમીટર, ટ્રીપ્સ, રાઉન્ડ ટ્રીપ્સ, એન્યુઅલ એક્સપેન્સ, મંથલી એક્સપેન્સ, પર બસ, પર પર્સન એક્સપેન્સીસ જે આપેલા હોય તો હાઉ ટુ ટ્રીટ ધીસ ઓલ એ આપણે ચેક કર્યું એટલે એના તરીકેના આપણે પ્રેક્ટિકલ ક્વેશ્ચન્સ પણ જોયા. આજનો આપણો જે ક્વેશ્ચન છે એના અંદર એક નવો પોઈન્ટ ખાસ અગત્યનો એ છે કે આપણને જે ટ્રીપ્સ આપેલી હોય તો ટ્રીપ્સની અંદર આપણને ટ્રીપ અથવા રાઉન્ડ ટ્રીપ એવો વર્ડ આપેલો હોય અથવા ટ્રીપની સાથે આપણે બ્રેકેટમાં આપ્યું હોય અપવર્ડ ડાઉનવર્ડ, તો આપણે એને રાઉન્ડ ટ્રીપ સમજીશું, જે આપણે લાસ્ટ લેક્ચરમાં આપણે જે ક્વેશ્ચન કર્યો એના અંદર જોયું હતું. ઓકે, તો આજના આ ક્વેશ્ચનની અંદર આપણે નવો પોઈન્ટ ખાસ જોવા એ જઈ રહ્યા છીએ કે એમાં અપવર્ડ અને ડાઉનવર્ડ ટ્રીપ હોય પણ અપવર્ડ જતી વખતે અને પાછળ રિટર્ન આવતી વખતની કેપેસિટી જો અલગ અલગ હોય તો એના આપણે કિલોમીટરની ગણતરી કઈ રીતે કરવી. મીન્સ કે રાઉન્ડ ટ્રીપ કરે છે વ્હીકલ, પેસેન્જર હોય યા ગુડ્સ વ્હીકલ હોય જે પણ હોય, એ રાઉન્ડ ટ્રીપ કરે છે. તો રાઉન્ડ ટ્રીપમાં આપણે એવું સમજતા કે ભાઈ એક ડેસ્ટિનેશનથી બીજા ડેસ્ટિનેશન સુધી જવાના જો કિલોમીટરનું ડિસ્ટન્સ 10 કિલોમીટર હોય અને રાઉન્ડ ટ્રીપ હોય તો આપણે 20 કિલોમીટર ગણીશું, 10 + 10. ઓકે, આ તો ટ્રીપ સાથે તો ખાલી 10 કિલોમીટર ગણીશું. બટ જો એમાં કેપેસિટી ઇન્ક્લુડ કરવાની હોય અને કેપેસિટીમાં એવું કહ્યું હોય કે જતી વખતની કેપેસિટી 90% છે બટ રિટર્ન આવતી વખતે 70% છે, તો એના કિલોમીટરની કેલ્ક્યુલેશન આપણે બંનેની અલગ અલગ કરવી પડે. અપવર્ડની અલગ કરવી પડે, ડાઉનવર્ડની અલગ કરવી પડે અને પછી એનું ટોટલ કરીએ એટલે આપણને ટોટલ કિલોમીટર મળે. ક્લિયર? તો આ એક ખૂબ અગત્યની ગણતરી વાળો આપણો આ ક્વેશ્ચન છે, ક્વેશ્ચન નંબર 12. તો આવો સ્ટાર્ટ કરીએ ક્વેશ્ચન નંબર 12. સૌથી પહેલા તો આપણે ક્વેશ્ચન જોઈ લઈશું અને સમજી લઈશું ખાસ શું ઇન્ફોર્મેશન આપણને અહીંયા પ્રોવાઈડ કરવામાં આવી છે. Following is the information relating to truck of 5 ton capacity. એટલે એક ટ્રકની વિગત છે, વ્હીકલ છે એક જ, એની કેપેસિટી કેટલી છે 5 ટન, ઓફ ગુજરાત ટ્રાન્સપોર્ટ કંપની. ઓકે, કોસ્ટ ઓફ ટ્રક શેના માટે ફ્રેન્ડ યુઝ કરીશું આપણે આને? ડેપ્રિસિએશન માટે. એસ્ટિમેટેડ લાઈફ ડેપ્રિસિએશન માટે આપેલી છે 10 years. સ્ક્રેપ વેલ્યુ એ પણ ડેપ્રિસિએશન માટે. મતલબ આ ત્રણ વિગતો એવી છે જે આપણા એક્સપેન્સીસના લિસ્ટમાં ક્યાંય આવશે નહીં, બટ એના પરથી આપણે કેલ્ક્યુલેશન કરીશું ડેપ્રિસિએશનની, જે આપણો વેરિયેબલ એક્સપેન્સ ગણાશે. ડ્રાઈવર સેલરી આપી છે, ફિક્સ્ડ એક્સપેન્સમાં લઈશું કેમ કે મંથલી આપ્યા છે. ક્લીનર સેલરી ડાયરેક્ટ મંથલી ફિક્સ્ડ આપી દીધા છે. ઇન્સ્યોરન્સ છે ફિક્સ, રોડ ટેક્સ છે ફિક્સ, એ બધું અહીંયા જો હવે મંથલી છે પાછું અહીંયા યરલી છે, તો આપણે કયો બેઝ લેવાનો? યરલી ખર્ચા લઈશું કે મંથલી લઈશું? હવે જો યરલી છે એને મંથમાં કન્વર્ટ કરી શકીએ, મંથલી છે એને યરમાં કન્વર્ટ કરી શકીએ, એક કોમન વસ્તુ છે. બટ બેઝ શું છે કે મંથલી એક્સપેન્સ લેવા કે યરલી એક્સપેન્સ લેવા? તો એના માટે કિલોમીટર એ આપણો બેઝ છે. કિલોમીટર કઈ રીતે મળે છે? જો યરલી કિલોમીટર મળશે તો આપણે બધા ખર્ચાને યરમાં કન્વર્ટ કરીશું અને જો મંથલી મળશે તો મંથમાં કન્વર્ટ કરીશું. સુપરવિઝન ચાર્જીસ છે એ પણ ફ્રેન્ડ્સ ફિક્સ એક્સપેન્સમાં જ આવશે. ડીઝલ ઓઇલ છે વેરિયેબલમાં. કિલોમીટર પર લિટર ઓફ ડીઝલ 10 કિલોમીટર. આ ખર્ચ નથી, આપણને ખર્ચ ગણવા માટેની એક ઇન્ફોર્મેશન પ્રોવાઈડ કરી છે. કિલોમીટર પર લિટર ઓફ ડીઝલ એટલે 1 લિટર ડીઝલમાં 10 કિલોમીટર ટ્રક રન કરે છે, એટલે એવરેજ આપી છે 1 લિટરમાં કેટલી એવરેજ છે? 10 કિલોમીટર. રિપેર્સ એક્સપેન્સ એ મંથલી આપેલા છે. ઓકે, હવે અગત્યની વસ્તુ છે, ધ ટ્રક કેરીઝ ગુડ્સ બિટવીન 2 cities a distance of 50 કિલોમીટર. એટલે ટ્રક જે છે એ એવા બે સિટીઓ વચ્ચેનું ગુડ્સ ટ્રાન્સફર કરે છે જેનું ડિસ્ટન્સ કેટલું છે? 50 કિલોમીટર. ઇટ મેક્સ 2 રાઉન્ડ ટ્રીપ. હવે સમજો ખાસ, 2 રાઉન્ડ ટ્રીપ ડેલી. એક દિવસની આ ટ્રક 2 રાઉન્ડ ટ્રીપ કરે છે, 2 વખત જશે 2 વખત આવશે. It get freight up to full capacity. એને ફૂલ કેપેસિટી થી ફ્રેટ મળે છે, ભાડું મળે છે. when આઉટવર્ડ જર્ની, એટલે કે જ્યારે જાય છે ત્યારે એ ફૂલ કેપેસિટી થી જાય છે, ભાડું મળે છે. બટ
gets 50% capacity during return journey, but જ્યારે રિટર્ન આવે તો એ 60% કેપેસિટી થી જ રિટર્ન આવે છે. મતલબ એમાં એટલું જ વજન, એટલું જ ગુડ્સ હોય છે, તો એને ભાડું પણ એટલું જ મળશે, રેન્ટ પણ એટલું જ મળશે. મીન્સ અહીંયા શું થયું, કેપેસિટી છે, રાઉન્ડ ટ્રીપ છે, પણ રાઉન્ડ ટ્રીપમાં પણ જવાના અને આવવાની કેપેસિટી અલગ અલગ છે. તો એની આપણે કેલ્ક્યુલેશન કઈ રીતે કરીશું એ આપણે અહીંયા આજના ક્વેશ્ચનમાં ખાસ અગત્યની ગણતરી તરીકે સમજવાનું છે. ઓકે, બીજું એક ચેક કરી લઈએ ખર્ચાઓ કયા લઈશું. તો એના માટે આપણને ઇન્ફોર્મેશન કંઈ પ્રોવાઈડ કરી છે કંઈ કે કિલોમીટર કઈ રીતે રન કરે છે. યસ, it makes 2 round trips daily and freight up to full capacity outward journey and 60% during return journey. Okay, and first line માં આપ્યું તો આપણને ટ્રકની કેપેસિટી છે 5 ટન. ઓકે, and કેટલા ડેઝ આ છે મંથ એ આપણને ઇન્ફોર્મેશન આપી નથી. તો આપણે જો એઝ્યુમ કરીશું અહીંયા તો 30 ડેઝ મંથ લઈ શકીએ. બરાબર છે. એવી પણ ક્યાંય સૂચના નથી કે આટલા દિવસ માટે ટ્રક રિપેરિંગમાં છે અથવા તો આટલા દિવસ જ રન કરે છે, એવી પણ કોઈ ઇન્ફોર્મેશન નથી. તો આપણે પછી એઝમ્પશન લઈશું મંથલી. ચલો, ટન કિલોમીટર. હવે અહીંયા આપણે ફોર્મ્યુલા એ જ યુઝ કરવાની છે, પણ કેલ્ક્યુલેશન 2 વખત કરવી પડશે. અપવાર્ડ જતી વખતના અલગ અને રિટર્ન ડાઉનવર્ડના અલગ. ચલો, અપવાર્ડમાં આપણે ગણતરી કરીએ તો નંબર ઓફ વ્હીકલ જેમની પાસે ટ્રક એક જ છે, કિલોમીટર કેટલા છે, ડિસ્ટન્સ 50 કિલોમીટર છે, ટન એની કેપેસિટી કેટલી છે 5. એટલે આપણે અહીંયા એ પ્રમાણે લખતા જ ગયા છીએ ફોર્મ્યુલામાં, વેલ્યુ આપણે ઇનપુટ કરતા ગયા છે. જુઓ, નંબર ઓફ વ્હીકલ 1 છે, કિલોમીટર છે 50, ટન છે 5, ટ્રીપ્સ કેટલી, ટ્રીપ્સ કેટલી 42, અને ડેઝ કેટલા, યસ 25 લીધા છે ઇન્ટુ 100. ઓકે ફ્રેન્ડ્સ, જસ્ટ અ મિનિટ, થોડી કંઈક એરર લાગે છે મને, હું ચેક કરી લઉં. જસ્ટ અ મિનિટ ફ્રેન્ડ્સ. ઓકે, ચલો, જો અહીંયા ક્વેશ્ચનમાં આપણને એવી સૂચના આપી હતી કે ધ ટ્રક્સ છે એ 2 રાઉન્ડ ટ્રીપ્સ કરે છે. હવે આપણે નોર્મલ ક્વેશ્ચનમાં અત્યાર સુધી શું કરતા હતા, રાઉન્ડ ટ્રીપ કયું હોય એટલે આપણે 2 રાઉન્ડ ટ્રીપ કહ્યું તો શું કરીએ, 2 + 2 એટલે 4 આપણે લેતા. અહીંયા રાઉન્ડ ટ્રીપ્સ કયું છે, બટ આપણે જે કેલ્ક્યુલેશન કરીએ છીએ ને એ અપવર્ડ ડાઉનવર્ડની અલગ અલગ કરીએ છીએ. તો રાઉન્ડ ટ્રીપ છે એમ છતાં પણ આપણે અપવર્ડ એટલે ખાલી જવાના જ કિલોમીટર ગણીએ છીએ, તો ત્યાં આપણે 2 જ લખીશું, 2 + 2 લખીશું નહીં. એક નોર્મલ એક થિંકિંગ છે, આપણે એવું સમજી લીધું હોય આપણે કે રાઉન્ડ ટ્રીપ હોય ત્યાં આપણે જે ટ્રીપ હોય એને ડબલ લખી દેવાની, ટ્રીપ હોય તો ત્યાં સિંગલ લખવાની. તો એ એક અહીંયા ધ્યાન રાખજો બાબત ખાસ. રાઉન્ડ ટ્રીપ છે અહીંયા આપણે 2 + 2 જ લખવું જોઈએ, બટ જવા આવવાના કિલોમીટર આપણે અલગ ગણીએ છીએ. મતલબ અહીંયા આપણે ટ્રીપ એક જ રાખવી પડશે. જવાના કિલોમીટર ગણતી વખતે 2, પછી આવવાના કિલોમીટર ગણતી વખતે પાછા 2, તો થઈ ગયા 2 + 2. અને આવું શા માટે કરવું પડે છે, કેમ કે જવા આવવાની બંને વખતની કેપેસિટી અલગ અલગ છે. સેટ ક્લિયર? ચલો, તો અહીંયા હવે આપણી કેલ્ક્યુલેશન થશે આ પ્રમાણે કિલોમીટરની. જો, નંબર ઓફ વ્હીકલ 1, કિલોમીટર 50, ટન છે 5, ટ્રીપ્સમાં ઓનલી 2 જ, નોટ 2 + 2. ઓકે, બીકોઝ આપણે અપવાર્ડ જ ગણીએ છીએ તો અપવાર્ડ તો 2 જ આવશે ને, સિંગલ ટ્રીપ થઈ ગઈ. એન્ડ ડેઝ આપણે લખીશું 25, કેમ કે આપણને સૂચના આપી નથી, બટ લઈશું આપણે 25. અને 100% કેપેસિટી. ઓકે, કેપેસિટી લખીશું 100% અપવાર્ડમાં. આપણે સૂચના આપી હતી કે બસ જ્યારે ટ્રક જ્યારે જાય છે જતી વખતની એની ફૂલ કેપેસિટી હોય છે તો 100. હવે ડાઉનવર્ડ માટે આપણે જોઈએ તો ડાઉનવર્ડમાં આપણને ઇન્ફોર્મેશન જે આપી છે પ્રમાણે ગણતરી કરીએ તો 1 વ્હીકલ છે 50, કિલોમીટર છે 5, ટન છે 2, ટ્રીપ્સ 25, ડેઝ, બટ રિટર્ન આવતી વખતે ઓનલી 60% કેપેસિટી જ હોય છે. તો અહીંયા 60% થી આપણે ગણીએ તો કિલોમીટર મળશે આપણને 7500. હવે ટોટલ કિલોમીટર કરવા હોય તો અપવર્ડ ડાઉનવર્ડ બંનેનું ટોટલ કરી દઈશું એટલે મળી જશે ટોટલ કિલોમીટર આપણને 20000. બીજું ડીઝલનો જે એક્સપેન્સ હતો એ આપણને કિલોમીટર વાઇઝ આપેલો છે. તો અહીંયા આપણે નોર્મલ કિલોમીટર એટલે કે વિધાઉટ ટન સિવાયના આપણે કિલોમીટર ગણવા પડશે, જેમાં
ફોર્મ્યુલા પ્રમાણે આપણે યુઝ કરીશું. શું નીકળી જશે? ટન અને કેપેસિટી, આ બે વસ્તુ નીકળી જશે. તો આપણી ફોર્મ્યુલા બની જશે નંબર ઓફ વ્હીકલ ઇન્ટુ કિલોમીટર ઇન્ટુ ટ્રીપ્સ ઇન્ટુ ડેઝ. હવે અહીંયા સમજો ખાસ, મેં અહીંયા લખ્યું છે નંબર ઓફ વ્હીકલ 1, કિલોમીટર 50 એન્ડ ટ્રીપ્સ ઇઝ 4. મતલબ અહીંયા આપણને કઈ ટ્રીપ કહી છે? રાઉન્ડ ટ્રીપ કહી છે, એટલે 2 + 2 કરીને મેં અહીંયા 4 લખ્યું. બીકોઝ અહીંયા મારે કેપેસિટી ગણવાની નથી, એટલે ડાયરેક્ટ હજુ ગણી દઈશ 2 + 2 કરીને 4. રાઉન્ડ ટ્રીપ છે એટલે હું 4 લખીશ. ખાલી ટ્રીપ કહ્યું હોત તો કેટલા લખાત? 2. તો અહીંયા થઈ ગયા નોર્મલ કિલોમીટર આપણા 5000. ચલો ડન. તો આ એક ખૂબ જ અગત્યની કેલ્ક્યુલેશન આપણે જોઈ લીધી કિલોમીટર વાઇઝ, બરાબર છે. અને હવે આપણે જે એક્સપેન્સીસ આપેલા હતા એક વખત એના પર પણ નજર કરી લઈએ. તો જુઓ, હવે આપણે પણ ખર્ચાઓ લીધા છે, કિલોમીટર લીધા છે મંથ વાઇઝ, તો ખર્ચાઓ પણ બધા લઈશું મંથલી. ડ્રાઈવર સેલરી છે 2500 મંથલી, ક્લીનર સેલરી છે 1500 મંથલી, ઇન્સ્યોરન્સ જે યરલી છે એને ડિવાઈડ કરી દઈશું 12 થી, રોડ ટેક્સ પણ ડિવાઈડ થઈ જશે, સુપરવિઝન ચાર્જ પણ ડિવાઈડ થઈ જશે. ઓકે, તો ચલો આટલા ફિક્સ એક્સપેન્સ પેલા આપણે ફોર્મેટમાં લખી દઈએ. સોરી, $20,000 ટન કિલોમીટર ફિક્સ્ડ એક્સપેન્સ. ફર્સ્ટ આવશે ડ્રાઈવર સેલરી, ક્લીનર્સ સેલરી, ઇન્સ્યોરન્સ, રોડ ટેક્સ, સુપરવિઝન એક્સપેન્સીસ, ટોટલ ફિક્સ્ડ એક્સપેન્સ 5150. આવો હવે વેરિયેબલ માટે ચેક કરી લઈએ. પહેલા ક્વેશ્ચનમાં શું આપ્યું હતું? સૌથી પહેલા આપણને ડેપ્રેશિએશન આપ્યો છે. જો હવે ડેપ્રેશિએશનમાં લાઈફ છે ને, એ લાઈફ આપણને આપી છે યરમાં. સ્ક્રેપ વેલ્યુ જે છે એ સ્ક્રેપ વેલ્યુ આપી છે આપણને 10% ઓફ ધ કોસ્ટ ઓફ ટ્રકની 10%. તો એ આપણે ધ્યાનમાં લઈશું. અને 10 યર છે એટલે ડેપ્રેશિએશન આપણને ફ્રેન્ડ મળશે યરલી, જેને આપણે કન્વર્ટ કરવું પડશે મંથમાં. ઓકે, સેકન્ડ વેરિયેબલ ખર્ચ જે છે ડીઝલ એન્ડ ઓઇલ છે, 10 રૂપીસ પર લીટર કહ્યું છે, અને પર લીટર 10 કિલોમીટર વ્હીકલ રન કરે છે. તો એઝ એવરેજ આપણે જોઈએ તો 1 કિલોમીટરનો 1 રૂપીસ થયો. કિલોમીટર વાઇઝ છે, જેમાં આપણે નોર્મલ કિલોમીટર ગણેલા છે, તો એના પરથી આપણે અહીંયા એ ખર્ચ પણ મળી જશે. ઓકે, તો ચલો ખર્ચને આપણે વેરિયેબલ ખર્ચની કેલ્ક્યુલેશન જોઈ લઈએ. વેરિયેબલ એક્સપેન્સ સૌથી પહેલા ફાઇન્ડ કરી લઈશું. ડેપ્રિસિએશન 5 લાખ રૂપીસ કોસ્ટ હતી, એના 10% સ્ક્રેપ વેલ્યુ એટલે 50,000 સ્ક્રેપ વેલ્યુ, એની લાઈફ હતી 10 યર, તો 45,000 યરલી મળ્યા, ડિવાઇડેડ બાય 12 કર્યા એટલે મળ્યા આપણને મંથલી 3,750. ઓકે, ડીઝલ એન્ડ ઓઇલ એક્સપેન્સ 10 કિલોમીટર ના 10 રૂપીસ છે, તો હાઉ મચ એટ 5,000. અહીંયા 10 છે, બાય મિસ્ટેક 12 ટાઈપ થઈ ગયેલું છે, અહીંયા સમજો 10. આપણને સૂચના આપી હતી ને, ઇન્ફોર્મેશન પ્રોવાઈડ કરી હતી એ પ્રમાણે કે 1 લીટરની પ્રાઇસ કેટલી છે? 10 રૂપીસ. અને 1 લીટરમાં કેટલા કિલોમીટર રન કરે છે? 10 કિલોમીટર. તો 10 કિલોમીટર એ 10 રૂપિયા છે, તો 5,000 કિલોમીટર કેટલા થઈ જશે? અને અહીંયા કયા કિલોમીટર લેવાના? નોર્મલ કિલોમીટર. મંથલી કિલોમીટર જે ગણ્યા હતા એ નોટ ટન કિલોમીટર. આ વસ્તુ ધ્યાન રાખજો ખાસ. રિપેર્સ 11,000, રિપેર્સ ડાયરેક્ટ આપેલું છે, લખી દઈશું. ટોટલ થઈ જશે આપણું ટોટલ વેરિયેબલ એક્સપેન્સ 9,850. યસ, રિપેર્સમાં કંઈક અહીંયા પ્રોબ્લેમ લાગે છે. જસ્ટ મિનિટ, ચેક કરી લઈએ આપણે શું પ્રોબ્લેમ છે. રિપેર્સ કેટલું આપ્યું છે? 1100 છે. ઓકે, અને આપણે ટાઈપ થઈ ગયું છે 11,000. તો સોરી ફ્રેન્ડ્સ, થોડું અહીંયા જલ્દીમાં ટાઈપિંગમાં એરર રહી ગઈ છે, બટ નેક્સ્ટ ટાઈમ આપણે ધ્યાન રાખીશું. 1100 છે, નોટ 11,000. ઓકે, તો ટોટલ કોસ્ટ થઈ ગઈ 15,000 ડિવાઇડેડ બાય ટન કિલોમીટર 20,000. સો પર ટન કિલોમીટર કોસ્ટ 0.75. બરાબર છે, એકદમ ઇઝીલી આપણે કોસ્ટ ફાઇન્ડ કરી લીધી. બટ દરેક પોઈન્ટ જો
ક્લિયર હશે આપણા દિમાગમાં તો આવો કોઈ પણ ક્વેશ્ચન આપણે આરામથી સોલ્વ કરી શકીશું. કન્સેપ્ટ આપણો ક્લિયર હોવો જોઈએ. જે તમને આવા ક્વેશ્ચનની પ્રેક્ટિસ કરવાથી જ મળશે, બરાબર છે. તો આ ટાઈપના ક્વેશ્ચન બુકમાં હશે એની પ્રેક્ટિસ કરજો ખાસ. કોઈ પણ ક્યારેય ક્વેરી લાગે તો મને તમે કોન્ટેક્ટ કરી શકો છો. વોટ્સએપ દ્વારા એમનું સોલ્યુશન તમને હું કરી આપીશ. ક્વેરી માટે તમારો વોટ્સએપ નંબર અહીંયા આપેલો છે સ્ક્રીન પર. તમને ગમે ત્યારે તમે મને કોન્ટેક્ટ કરી શકો. ઓકે ફ્રેન્ડ્સ, તો મળીશું નેક્સ્ટ લેક્ચરમાં આવા જ બીજા કોઈ ક્વેશ્ચન સાથે. ત્યાં સુધી પ્રેક્ટિસ કરો. લર્ન એની ટાઈમ, લર્ન એનીવેર, લર્ન વિથ કોન્ફિડન્સ, લર્ન વિથ મંત્રા લર્નિંગ. ફ્રેન્ડ્સ, થેન્ક યુ એન્ડ હેવ અ ગુડ ડે.